હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. અને આ ગાજરનો હલવો તમે ફક્ત 2 ચમચી ઘીમાં પણ બનાવી શકો છો. તો એ હેલ્ધી પણ બની જશે, ટેસ્ટી પણ બનશે, સાથે ફટાફટ પણ બની જશે. ગાજરનો હલવો ઘણી બધી રીતે બનતો હોય છે, પણ આજે આપણે એકદમ સરળ રીતે ગાજરને ખમણ્યા વગર ડાયરેક્ટ કુકરમાં જ બનાવશું. ગાજરનો હલવો બનાવવામાં આપણને 50 થી 60 મિનિટનો ટાઈમ લાગતો હોય છે, પણ આજે આપણે ફક્ત 20 થી 25 મિનિટમાં આરામથી ગાજરનો હલવો બનાવી શકીએ તેની રીત જોશું. અને ફ્રેન્ડ્સ, આ રીત સારી લાગે તો મારી ચેનલ કિચકુકને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, જેથી હું જે પણ નવી રેસિપી અપલોડ કરું તેની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. અને સબસ્ક્રાઈબ કરવું ફ્રી હોય છે. તો હવે ગાજરનો હલવો બનાવવા માટે અત્યારે મેં આવા લાલ ગાજર એટલે કે દિલ્હી ગાજર આવે છે તે લીધા છે. જેવો ગાજરનો તમારો કલર હશે એવો જ તમારા હલવાનો કલર બનશે. એટલે બને તો એકદમ લાલ લાલ ગાજર લેવા. પછી નાના હોય કે મોટા કોઈ પણ ગાજર ચાલશે, પણ અહીંયા આપણે લાલ ગાજર જ લેવાના. અહીંયા મેં 1 કિલો ગાજર લીધા છે અને તેને ધોઈને કોરા કરીને પછી આપણે એને આવી રીતે છાલ ઉતારી લેવાની. હવે ગાજરના છાલ ઉતારી લીધા પછી આપણે એના કટકા કરી લેવાના. આવી રીતે મોટા મોટા કે નાના નાના તમને જેવા ટુકડા ફાવે તે કરી લેવાના. અને પછી જે નીચેનો ભાગ હોય, જેમાં પીઠનો ભાગ વધારે હોય, એ ભાગ આપણે આવી રીતે કાઢી લેવાનો. આવી રીતે પેલા પીઠનો ભાગ બધો કાઢી લેવાનો અને ગાજરને કટકા કરી લેવાના. જો પીઠનો ભાગ ઓછો હોય તો તમે ના કાઢો તો પણ ચાલશે, જરૂરી નથી બધામાંથી પીઠ કાઢવું જ. પછી આવી રીતે ગાજરના જે ટુકડા કરીને રાખ્યા આપણે એને મિક્સરના જારમાં ઉમેરી દેવાનું અને આપણે એને મિક્સરમાં પીસી લેવાનું છે. પણ હા, પાણી નાખતા નહીં, એમનેમ જ પીસી લેજો. તો તમે જોઈ શકો છો આપણું ગાજર પીસાઈને તૈયાર થઈ ગયું છે. આમાં મેં પાણી નથી નાખ્યું, એમનેમ જ એને પીસી લીધું છે. તો આ રીતે બધા જ ગાજર આપણે પહેલાં પીસીને તૈયાર કરી લેવાના. તો તમે જોઈ શકો છો બધું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને હલવો બનાવી લઈએ. એના માટે મેં ડાયરેક્ટ કુકર જ લીધું છે. તમે જો કુકરમાં ના બનાવવું હોય તો કોઈ કઢાઈમાં પણ બનાવી શકો, એમાં જરૂરી નથી આવું. તેમાં 1.5 મોટી ચમચી જેટલું ઘી ઉમેરવાનું. હવે ઘી ગરમ થઈ જાય એટલે ગાજર આપણે જે પીસીને રાખ્યું તે આમાં ઉમેરી દઈએ. હવે આ ગાજરને આવી રીતે સતત હલાવતા આપણે 2 મિનિટ ફૂલ ગેસ ઉપર શેકી લેવાનું. જેમ જેમ ગાજર શેકાતો જશે એમ એનો કલર ઓરેન્જ થતો જશે. પણ ચિંતા ના કરતા, લાસ્ટમાં જે ગાજરનો કલર હશે એવો જ તમારો ગાજરનો હલવાનો કલર આવી જશે. એટલે એને 2 મિનિટ ફૂલ ગેસ ઉપર શેકી લેજો પહેલાં. તમે જોઈ શકો છો આ શેકાઈને તૈયાર થઈ ગયું છે. હવે એને બાફવા માટે નીચે ચોટેની કુકરમાં એટલે 1 કપ જેટલું એટલે કે 250 ml જેટલું દૂધ ઉમેરી દેવાનું. અહીંયા તમે પાણી ઉમેરવું હોય તો પાણી પણ ઉમેરી શકો છો, પણ પાણી ઉમેરવા કરતાં દૂધ ઉમેરજો. ટેસ્ટ તો સારો જ આવશે, કેમ કે આ દૂધનું માવો પણ બની જશે એટલે ટેસ્ટ પણ સરસ આવશે. તો આવી રીતે 1 કપ જેટલું દૂધ ઉમેરી દેવાનું અને હવે કુકર બંધ કરી દેવાનું અને મીડિયમ ગેસ ઉપર એને આપણે 2 સીટી વગાડી લેવાની. પછી ગેસ બંધ કરીને થોડુંક ઠંડુ થવા દેવાનું. ઠંડુ થઈ જાય એટલે પાછું ખોલી લેવાનું. તમે જોઈ શકો છો ગાજર સરસ સોફ્ટ પણ થઈ ગયા છે અને સરસ ચડી પણ ગયા છે. હવે પાછો ગેસ ચાલુ કરી દઈએ અને ફૂલ કરી દઈએ અને તેને સતત ફૂલ ગેસ ઉપર હલાવતા રહીએ. હવે આ જે દૂધ વધ્યું છે એને આપણે બાળવાનું છે, એટલે આપણે એને ફૂલ ગેસ ઉપર પકાવશું. એટલે એમાંથી દૂધમાંથી માવો બની જશે, જે ટેસ્ટી પણ લાગશે તમને. હવે આ ગાજરમાં આપણે દૂધ વધારે નહીં ઉમેરીએ, આપણે આટલું જ દૂધ ઉમેરવાનું છે અને સાથે આપણે આમાં માવો પણ નથી ઉમેરવાના. તો આ ગાજરનો હલવો આપણે એકદમ ટેસ્ટી અને બહાર જેવો બનાવવો હોય તો તેના માટે આપણે એમાં 1/4 કપ જેટલું કન્ડેન્સ મિલ્ક ઉમેરી દેવાનું. કન્ડેન્સ મિલ્ક ઉમેરવાથી તમને માવાનો ટેક્સચર પણ આવશે અને ટેસ્ટ પણ આવશે. અને સાથે આ ગાજરનો હલવો જલ્દી પણ બની જાય છે. તો આ રીતે કન્ડેન્સ મિલ્કથી ચોક્કસથી ટ્રાય કરજો. કન્ડેન્સ મિલ્ક બનાવવાની રેસિપી મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાંથી તમે એને જોઈ શકો છો.
અને જો આવી રીતે કન્ડેન્સ મિલ્ક ઉમેરીને ના બનાવવું હોય અને એકલું દૂધ અને ગાજરથી બનાવવું હોય તો એની રેસિપીની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે આને આપણે ફૂલ ગેસ ઉપર આવી રીતે જ સતત હલાવતા રહેવાનું જ્યાં સુધી આ દૂધ એકદમ બળી ના જાય. હવે આમાંથી દૂધનું પ્રમાણ જેમ જેમ ઓછું થતું જશે એમ ગાજરનો હલવો ઘાટો થતો જશે. તમે જોઈ શકો છો કન્ડેન્સ મિલ્ક ઉમેરવાથી આપણે જે ગાજરનો હલવાનો કલર આવ્યો છે તે લાલ નથી આવ્યો. તો હવે ગાજરના હલવાનો કલર લાલ લાવવા માટે 2 થી 3 ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની અને સાથે 2 મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું. હવે અત્યારે ઘી ઉમેરવાથી ગાજરના હલવાનો ટેસ્ટ એકદમ ડબલ થઈ જશે અને સાથે ગાજરના હલવામાં એકદમ શાઇન આવશે. તો જો આ ગાજરના હલવામાં અત્યારે તમારે ઘી ના ઉમેરવું હોય તો ટોટલી ઓપ્શનલ છે, તમે આને સ્કીપ અત્યારે કરી શકો છો. શરૂઆતમાં જ 2 ચમચી ઘી ઉમેરી દેજો, તેટલું ઇનફ છે. અને અડધી ચમચી જેટલું એલચી પાવડર ઉમેરી દેવાનું. તો બસ હવે આપણે આમાં કોઈ પણ વસ્તુ નહીં ઉમેરીએ અને આપણે સતત હલાવતા રહીશું. જેમ જેમ ખાંડ ઓગળતી જશે એમ ગાજરના હલવાનો કલર લાલ લાલ થતો જશે. જેવો ગાજરનો કલર હશે તેવો જ ગાજરના હલવાનો કલર આવી જશે. તો તમે જોઈ શકો છો ગાજરના હલવાનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, લાલ થઈ ગયો છે. જેવા ગાજર હશે તેવો જ લાલ થઈ જશે, પણ ખાંડ ચોક્કસ ઉમેરજો. તો તમે જોઈ શકો છો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. અને લાસ્ટમાં હવે આપણે અડધો કપ જેટલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈએ. તમે ડ્રાયફ્રૂટ ટોટલી ઓપ્શનલ છે, જો ના ઉમેરવા હોય તો સ્કીપ કરી દેવાના. હવે આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તમારે હજુ ઘાટો જોઈતો હોય તો હજી થોડો ઉકાળી લેવો. હું અત્યારે ગેસ બંધ કરી દઈશ અને હવે આને ઠંડો થવા દઈશ. ઠંડો થઈ જાય એટલે એરટાઈટ ડબ્બામાં બહાર 5 થી 6 દિવસ અને ફ્રીજમાં 15 થી 20 દિવસ સરસ રહે છે. પછી જ્યારે તમારે સર્વ કરવાનો હોય ત્યારે પાછો એને થોડો શેકી લેવાનો 2 થી 3 મિનિટ, એટલે સરસ પાછો આવી રીતે લાલ થઈ જશે. અને ગરમ ગરમ સર્વ કરો ત્યારે ઉપરથી થોડાક આવી રીતે ડ્રાયફ્રૂટ ઉમેરી દેજો. તો તમને આ ગાજરના હલવાની રેસિપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અને રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર પણ જરૂરથી કરી દેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય હજુ સુધી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો આ શિયાળામાં તમે ચોક્કસથી આ રીતે ગાજરનો હલવો બનાવજો. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.